જય ગિરનારી મિત્રો મિત્રો તમને કોઈને હેટકી અથવા તો હિચકી આવતી હોય ને હિચકી બરાબર ઈ માત્ર એક ગોળી તમે ખાશો ને એક જ ગોળી એટલે 5 મિનિટમાં તમારી હેટકી હિચકી બંધ સમજી લેજો। આવો એક અદ્ભુત દિવ્ય અને ઘરેલું પ્રયોગ આપીશ। એ પણ તમને એમ થાય કે ના આ તો ઘરમાં જ હતું પણ આપણે ખબર નહોતી એવો દિવ્ય પ્રયોગ આજે તમને આપવાનો। આમ તો બે પ્રયોગ જણાવીશ, આ એક અને એક બીજો બરાબર। બે પ્રયોગ હેટકી બંધ કરવા માટેના મારા અનુભવ સિદ્ધ બે પ્રયોગ અને ખૂબ સફળતા મળેલા પ્રયોગ છે મિત્રો। એટલે ખાસ વિનંતી વિડીયો અંત સુધી જોજો, ખૂબ નવું જાણવા મળશે અને વિડીયોમાં તમને મજા આવશે બરાબર। આપણે હમણાં 2-3 દિવસ થયા થોડાક વિડીયો ઓછા નાખ્યા છે, તહેવારોનો માહોલ હતો, ટાઈમ ઓછો મળતો હતો બરાબર। તો આજે એક સુંદર મજાના પ્રયોગ સાથે આપણે ફરીવાર શરૂઆત કરવા જઈ રહ્યા છીએ। અને હેટકી જેને ઘણા લોકો હિચકી પણ કહે છે, હેટકી ઘણાને આવવાની શરૂઆત થાય ને એ પાણી પી કે ગમે ખાય પણ એ બંધ નથી થતી। આવું બને હો, ઘણા માણસો મને કોમેન્ટ કરે કે હેટકી ઉપર એક પ્રયોગ આપો ખાસ બરાબર। તો એના ઉપરનો પહેલો પ્રયોગ સાંભળજો। હવે તમારે લેવાનું શું છે ખબર? એક છે સૂંઠ, કેટલી સૂંઠ લેવાની છે તમારે? એક ચપટી, એક રેડી। અને બીજી વસ્તુ છે એલોવેરાનો જ્યુસ, મતલબ એલોવેરાને આપણે ગામડામાં કવાયર કહીએ છીએ અથવા તો એને કુવાર પાઠું કહે છે। જો આ 3 નામ આપું છું, વળી પાછા કોમેન્ટ કરશે કે એલોવેરા એટલે શું બરાબર? કવાયર, કુવાર, કુવાર પાઠું બરાબર, લેબુ અને એલોવેરા। અને તમારા વિસ્તારમાં કઈ અલગ નામ હોઈ શકે હો મિત્રો, ખાસ બરાબર। હવે આનો થોડુંક તમારે જ્યુસ લઈ લેવાનું, કેટલું? 1 ચમચી જેટલું। હવે શું કરવાનું છે એ સાંભળજો ખાસ। તમે જે સૂંઠ લીધી ને ચપટી જેટલી, એમાં થોડુંક એલોવેરાનું જ્યુસ નાખી અને આમ વ્યવસ્થિત એને હલાવતું ખૂબ મિશ્રણ કરી હાથમાં અને એક ગોળી બનાવી લેવાની। એલોવેરાના જ્યુસ અને સૂંઠની મિશ્રિત શું કરી લેવાની? એક ગોળી બનાવી લેવાની છે, રેડી। ઈ ગોળી જેને હેટકી આવતી હોય એને તમે તાત્કાલિક દો અને પીવરાવી દો એમને બરાબર। અને માથે થોડુંક ઘૂંટડો પાણી આપવાનું, નાનું એવું, બહુ વધારે પાણી ન પીતા, થોડુંક પાણી પીવું। માત્ર તમે 5 થી 10 મિનિટમાં તમને રિઝલ્ટ મળી જશે, હેટકી બંધ। તમે ટ્રાય કરજો બરાબર। આપણે પાસે હોય ને દિવ્ય પ્રયોગો જોઈએ બધા બરાબર, અન્યની જેમ નહીં કે એક વસ્તુ આમ થશે આમ થશે આમ થશે। આપણા પાસે ચોક્કસ રિઝલ્ટ આપતા જ પ્રયોગો હશે, તમારે યાદ રાખવું। એટલે જ હું વારંવાર કહું કે ચેનલ સાથે જોડાઈ જાઓ, આ ચેનલ જિંદગીમાં કામ આવશે। હાલો બીજો પ્રયોગ બરાબર। બીજો પ્રયોગ આપતા પહેલા ખાસ વિનંતી છે, વિડીયો પસંદ આવે ને તો એક લાઈક આપજો, એ વિનંતી છે। અસંખ્ય મિત્રો દરરોજ લાઈક આપે છે, દરરોજ કોમેન્ટ મસ્ત કરે છે બધા। એમાંના એક મિત્ર છે ઇમરાન રફાઈ નામના આપણા મિત્ર છે, એ પણ દરરોજ સારી કોમેન્ટો કરે છે, એનો ખૂબ ખૂબ આભાર મિત્ર બરાબર। અને તમે પણ દરરોજ સારી કોમેન્ટ કરો અને દરરોજ લાઈક આપો। દરેક એક વ્યક્તિનો અહીંયા ફોટો મૂકું છું, રેડી? સારું, હવે આપણે બીજો પ્રયોગ આપીશું કે હેટકી બંધ કરવા માટે જો આ પ્રયોગ છે ને તમે ક્યારેય સાંભળ્યો નહીં હોય આવું, કે આવા પ્રયોગ હોય બરાબર। તમારે શું કરવાનું ખબર? જૂનો કોથળો લેવાનો, કોથળામાં સમજો ને સીડીયું જેને કહે, કોથળો કહે, શણનો કોથળો હોય બરાબર, આપણે જે અનાજ નાન તેન ભરવા માટે, એ કોથળો જૂનો લેવાનો હો બરાબર, નવો ને જૂનો લઈ એમાં થોડુંક એટલુંક લઈ આમ કાપી એને હળગાવો, માત્ર એ કોથળાને હળગાવશો એટલે એમાંથી ધુમાડો નીકળશે। શું નીકળશે? ધુમાડો। ઈ ધુમાડો તમારે મોઢામાં શ્વાસમાં, મોઢા દ્વારા શ્વાસ લેવો અને મૂકવો। શું કરવાનું? મોઢા દ્વારા એ ધુમાડાનો શ્વાસ લેવો અને મૂકવો, લેવો અને મૂકવો। ખાલી 2-3 મિનિટ તમે કરશો ને આ રીતે, મોઢામાં લેવો ને મૂકવો શ્વાસ બરાબર, એ ધુમાડાનો શ્વાસ લેવાનો હોય મોઢા દ્વારા, પૂરું 2 થી 3 મિનિટમાં હેટકી બંધ બરાબર। એટલે મેં તમને કીધું ને, મારી પાસે જે બે પ્રયોગ છે ને બંને પ્રયોગ દિવ્ય છે બરાબર। એટલે મેં તમને એટલા જ માટે હું વારંવાર કહેતો હોઉં છું કે ભાઈ તમે ખાસ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને આવા અલગ વિડીયો મળે। તમે જો અસંખ્ય આલતુ ફાલતુ ઘણા બધા વિડીયો આવતા હોય, એમાં સબસ્ક્રાઇબ કરો, આ છે ને જિંદગીમાં કામ લાગે, એટલા માટે હું તમને વારંવાર વિનંતી કરતો હોય બરાબર। ખૂબ આભાર। અને હા, વિડીયો પસંદ આવ્યો ને તો કોઈ વ્યક્તિને મોકલતા રહેજો। આયુર્વેદનો પ્રચાર થાય એ ખૂબ જરૂરી છે મિત્રો, રેડી? તમારો ખૂબ આભાર। જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ।